બ્રેક પછી આપનું સ્વાગત છે અને હવે વાતચીત કરીશું DRChoksey ફિનસર્વના દેવેન ચોકસી સાથે, જે આપણી સાથે જોડાઈ ગયા છે. દેવેનભાઈ, ઘણું સ્વાગત છે આપનું CNBC બજાર પર. અને હવે આપણે એવા સમયે આવી પહોંચ્યા છે કે એ દિવાળીની હવે શરૂઆત થશે, નેક્સ્ટ વીકથી ફેસ્ટિવિટીની શરૂઆત થશે અને ઓલરેડી ફેસ્ટિવ માહોલ બની ગયો છે. તો એક સંવત ટુ સંવત આપણે એક રીકેપ લેવું હોય, તમારા મતે કયા એવા સેક્ટર્સ છે કે ઓવરઓલ રાઇધર સેક્ટર્સ આપણે વાત પછીથી ડિસ્કસ કરીએ, માર્કેટનો તમે કઈ રીતના ટ્રેન્ડ જોયો અને આગળ જતાં આપણે કયો ટ્રેન્ડ હવે જોઈ શકીએ છીએ? ખૂબ ખૂબ શુભકામના પ્રીતિ આપ સર્વેને પણ દિવાળીના ઉત્સવ નિમિત્તે. અને આવનારું વર્ષ સારું જશે એવી મને કોઈ શંકા પણ નથી. અને આઈ થિંક પૂરેપૂરો વિશ્વાસ છે કે આવનારા વર્ષની અંદર આપણા ઇન્વેસ્ટરો ઘણી સારી રીતે પ્રગતિ કરી શકશે. વેલ, આઈ થિંક અમુક જે કન્સર્ન પોઈન્ટ રહે છે એ પોઈન્ટની અંદર ઇન્ડિયાની ઇકોનોમી અને ઇન્ડિયાના કોર્પોરેટ સેક્ટરના નથી, પરંતુ જે કન્સર્ન્સ છે એ ગ્લોબલ ઇકોનોમી સાથે જોડાયેલા છે. એક તરફ આપણે યુદ્ધને કારણે જે ડિસ્રપ્શન થઈ રહ્યું છે ગ્લોબલ ઇકોનોમીની અંદર, પર્ટિક્યુલરલી આપણે જે વસ્તુ અફેક્ટ કરી છે ક્રૂડ ઓઇલ, અને ક્રૂડ ઓઇલને કારણે કરન્સી અને ઇન્ફ્લેશન, એ બે વસ્તુ જે આપણે અફેક્ટ કરી રહી છે એ થોડું કન્સર્ન એરિયા બની રહે છે. અગર આ જે યુદ્ધનો જે ઇસ્યુ છે એ જલ્દી સેટલ નથી થતો અથવા એ ફેવરેબલી સેટલ નથી થતો, તો કદાચ આઈ થિંક આવનારા સમયની અંદર એની વિપરીત અસર આપણે ડેફિનેટલી લેવા માટે તૈયારી રાખવી પડશે. અને એ કદાચ આપણો જે આ ગ્લોબલ ઇકોનોમીનો જે રિકવરીનો પ્રોસેસ હતો એ રિકવરીનો પ્રોસેસ કદાચ ડિરેલ કરશે થોડો વખત માટે, એવું ચોક્કસપણે અમે લોકો માનીને ચાલીએ છીએ. સો આ એક કન્સર્નિંગ ફેક્ટર છે. પણ એની સામે જે મેઇન સ્ટ્રેન્થ છે આપણી ઇકોનોમીની અંદર કે વી આર એટ્રેક્ટિંગ ન્યુઅર ફંડ્સ ઇન્ટુ ઇન્ફ્રાસ્ટ્રક્ચર. ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં નવા પૈસા આવવાને કારણે ઇકોનોમીની અંદર ગ્રોથ કોર્પોરેટ સેક્ટરની અંદર એક સરસ રીતે સેટ થયો છે. ને બિકોઝ કોર્પોરેટ સેક્ટરની અંદર ગ્રોથ સારો સેટ થવાને કારણે ઓવરઓલ જે ડિસ્પોઝેબલ સરપ્લસ લોકોના હાથમાં મળવું જોઈએ એ મળતું જાય છે. સો દેટ મીન્સ કન્ઝ્યુમર ડિમાન્ડ ઇઝ ઇમ્પ્રુવિંગ, ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ ઇઝ ઓલ્સો ઇમ્પ્રુવિંગ, and at the same time corporate sector is doing reasonably good amount of performance in this particular period, including in this quarter. So મારે એક એવું માનવું છે કે given the strength of Indian economy, given the strength of corporate sector's performance, ઇન્ડિયાના સ્ટોક માર્કેટની અંદર કદાચ દરેક ઘટાડે બાઇંગ માટેની ઓપોર્ચ્યુનિટી ઊભી થશે એવું હું ચોક્કસપણે માનીને ચાલું છું. અને એની અંદર કદાચ વેલ્યુએશનના થોડા કન્સર્ન છે જેને આપણે જોઈન્ટ કરીશું, એડ કરશું ઇન સબસિક્વન્ટ ટોક. બટ મારે એવું માનવું છે કે જો વેલ્યુએશન અનરિઝનેબલ નહીં હોય તો ચોક્કસપણે ઇન્ડિયાની અંદર દરેકે દરેક ઘટાડે બાઇંગ માટેની એક ઓપોર્ચ્યુનિટી બહુ મોટી ઊભી થઈ રહી છે એવો કહેતા મને જરા પણ સંકોચ નથી થઈ રહ્યો. તો આખી આપણી જે જર્ની રહી છે સંવતમાં કઈ રીતના જોવી જોઈએ? કારણ કે ઓફકોર્સ ઇન્ડિયા એક માર્કેટ એવું રહ્યું છે કે જે ઓલવેઝ સેન્ટર ઓફ અટ્રેક્શન રહ્યું છે પરફોર્મન્સ વાઇઝ, અને વીસ આપણી જે ફંડામેન્ટલ્સ છે અને જે પરફોર્મન્સ અત્યારના ચાલી રહ્યું છે કંપનીઓ તરફથી એ એક પોઝિટિવ રહ્યું છે. જે કઈ રીતના તમે જોઈ રહ્યા છો, કયા સેક્ટર્સ પર તમે વધારે બુલિશ છો? In fact, પહેલી વખત in my 35 years of association with the stock market as an analyst, as a fund manager, as a businessman, I am observing કે આ સમય એક એવો છે કે જેમાં અક્રોસ ધ બોર્ડ દરેકે દરેક સેક્ટરની અંદર એક વાઇબ્રન્સી છે, એક બિઝનેસ આઉટલુક છે, એક પોસિબિલિટી ઓફ હાયર ગ્રોથ છે. કદાચ કોઈ ક્ષેત્રની અંદર થોડું વધતું ઓછું ગ્રોથ આવી શકે ઇન એન ગિવન સિચ્યુએશન, પરંતુ ઓવરઓલ ગ્રોથ ઇઝ નોટ ડિનાઇડ ઇન એની સેક્ટર. So that is one positive sign that one can probably talk about. Having said that, જે ક્ષેત્રની અંદર ગવર્મેન્ટ ઓન્ડ બિઝનેસીસ છે, પર્ટિક્યુલરલી સે ફોર એક્ઝામ્પલ ઓઇલ માર્કેટિંગ કંપનીઝ હોય કે સે ફોર એક્ઝામ્પલ બીજા પબ્લિક સેક્ટર અંડરટેકિંગના બિઝનેસીસ હોય, ત્યાં આગળ કદાચ ઇલેક્શનની અસરને કારણે થોડો ઘણો વખત માટે કદાચ થોડી સ્લોડાઉન ઇફેક્ટ આવી શકે. કારણ કે આપણા દેશમાં આપણે જોયું છે કે અત્યારે 5 સ્ટેટ્સમાં ઇલેક્શન ગવર્મેન્ટ ફાઇટ કરવા જઈ રહી છે, અને પછી 2024ના મેની અંદર ધ સેન્ટ્રલ ઇલેક્શન આવશે. એ જે લગભગ 6 થી 7 મહિનાનો જે પીરિયડ છે એમાં ઇકોનોમીની અંદર થોડાક ડિસિઝન મેકિંગ સ્લો થવાની એક શક્યતા છે. એ જ એક નેગેટિવ પોઈન્ટ છે. બાકી અધરવાઇઝ મારા ખ્યાલથી અક્રોસ ધ સેક્ટર
ઇન્ડિવિજ્યુઅલ કંપનીઝ આઈ થિંક આર શોઈંગ રિઝનેબલી ગુડ અમાઉન્ટ ઓફ ગ્રોથ પ્રોસ્પેક્ટ્સ. એટલે તમે જો બરાબર રીતે કંપનીઝને પ્રાયોરિટી સાથે સિલેક્ટ કરો તમારા પોર્ટફોલિયોમાં, તો કદાચ આવનારા સમયની અંદર તમને એ વસ્તુનો કદે પણ ડાઉટ નહીં રહે કે આ કંપનીઓના પરફોર્મન્સ નથી આવ્યા. કંપનીઓના પરફોર્મન્સ ડેફિનેટલી સારા આવશે એવું માનીને ચાલવું જોઈએ આવનારા સમયની અંદર, બિકોઝ ઓફ ઇનહરન્ટ સ્ટ્રેન્થ ઓફ ધ ઇકોનોમી વિચ ઇઝ વોટ વી આર રાઇટ નાઉ ડિસ્કસિંગ. ઓફકોર્સ એક આપણે ઓવરઓલ આપણે એક માર્કેટમાં જોઈ રહ્યું છે કે સ્ટ્રેન્થ છે, પણ જો તમારે એક પિક કરવું હોય કે પોઈન્ટ આઉટ કરવું હોય તો કયા સેક્ટર્સે સૌથી વધારે રિટર્ન્સ આપ્યા છે, કે સ્ટોક સ્પેસિફિક પણ આપણે ઘણી વખત ચર્ચા કરી છે, કઈ રીતનું પરફોર્મન્સ રહ્યું છે ને આગળ જતાં શું એ જ ટ્રેન્ડ જળવાયેલો રહેશે કે ક્યાંથી તમે વધારે એક જોઈ રહ્યા છો પ્રોસ્પેક્ટ્સની? So again, an important point કે sectorial rotation has been a reality of the stock market. કદાચ છેલ્લા 2 વર્ષમાં IT has not participated, but છેલ્લા 6 મહિનામાં pharma has participated, right? ઓટોમોબાઈલની અંદર બી certain stocks have not participated in last 2 years, but છેલ્લા 6 મહિનાથી 12 મહિનાની વચ્ચે including Maruti and Tata Motors have participated into the stock market's performance, stock price performance. So I think sectors are getting rotated. Individual stocks are also getting rotated. કદાચ છેલ્લા 6-8 મહિના 12 મહિનાની અંદર સ્મોલ કેપ અને મિડ કેપ્સની અંદર કદાચ વધારે પડતું આપણે લોકોએ ફોલોઈંગ જોયું. એને કારણે મિડ કેપ અને સ્મોલ કેપની અંદર એક સસ્ટેન અને મોટી રેલી જોઈ આપણે 1 વર્ષમાં. પણ એની સામે ધ લાર્જ કેપ કંપનીઓ જે છે જેના ફંડામેન્ટલ સ્ટ્રોંગ હોવા છતાં પણ આઈ થિંક એની અંદર આપણે લોકો રેલી નથી જોઈ રહ્યા. તો કદાચ હવે પછીના સમયની અંદર મેજોરિટી ઓફ ધ લાર્જ કેપ કંપનીઝ વિલ પાર્ટિસિપેટ બેટર. જે રીતે રિલાયન્સના રિઝલ્ટ ગયા શુક્રવારે આવ્યા એના પછી આઈ થિંક એક ક્લિયરલી લીડરશિપ એસ્ટાબ્લિશ થઈ છે રિલાયન્સની અંદર વન્સ અગેન. તો મારું એવું માનવું છે કે રિલાયન્સ છે, HDFC બેંક છે, બજાજ ફાઇનાન્સ છે, બજાજ ફિન્સર્વ છે, ટાટા મોટર્સ છે, એ ટાઈપની જે મોટી કંપનીઓ છે તેની અંદર કદાચ આવનારા સમયની અંદર એક રીરેટિંગ થકી માર્કેટ પ્રાઇસ અપ્રિસિએશન થવાની પૂરેપૂરી શક્યતા રહે છે. સો આઈ થિંક એના પર આપણે વધારે ફોકસ રાખીએ. તો શું તમે એમ કહેવા માંગો છો કે હમણાં બ્રોડર માર્કેટ્સ મિડ સેગમેન્ટથી આપણે થોડું દૂર રહેવું જોઈએ કે હજી પણ સિલેક્ટેડ સ્ટોક્સમાં ઓપોર્ચ્યુનિટી છે અને કયા એરિયામાં ઓપોર્ચ્યુનિટી છે? સો આઈ થિંક મિડ કેપ અને સ્મોલ કેપ્સ ને બ્રોડર માર્કેટની ડેફિનેશનમાં આપણે કવર કરતા હોઈએ તો એની અંદર આઈ એમ નોટ અગેન્સ્ટ મિડ કેપ એન્ડ સ્મોલ કેપ્સ. ઇનફેક્ટ સમ ઓફ ધ કંપનીઝ આર લુકિંગ ડિસ્ટિંક્ટલી બ્રિલિયન્ટ, એમાં કોઈ આપણે ડાઉટ નથી. પરંતુ જે કંપનીના 2 વર્ષ પછીના વેલ્યુએશન્સ તમે આજે ટ્રેડ કરતા હો તો ડેફિનેટલી આઈ થિંક આઈ વિલ પુટ અ બ્રેક ઓન બાઇંગ ધોઝ સ્ટોક્સ ઇન માય પોર્ટફોલિયો. એનું કારણ છે કે કોઈ બી કંપનીને તમે પ્રી મેચ્યોર્ડ વેલ્યુ કરવાની ચાલુ કરશો તો પનિશમેન્ટ બહુ મોટી આવશે. આપણે આઈ થિંક થોડા એક્ઝામ્પલ વર્લ્ડના બી જોઈએ તો જાપાનની અંદર 1990માં જે માર્કેટ પીક થયા, આજની તારીખમાં જાપાનનો ઇન્ડેક્સ ફરીથી પાછો રિકવર થઈને ત્યાં નથી આવ્યો. દેટ મીન્સ કે યુ કેન સી અ સસ્ટેન લોંગ બેરિશ ફેઝ ઇન ધોઝ કાઇન્ડ ઓફ એન્વાયરમેન્ટ. ઓફકોર્સ જાપાન ઇઝ એન એક્સ્ટ્રીમ એક્ઝામ્પલ વી હેવ ટેકન, બટ ઇન્ડિયાની ઇકોનોમીમાં પણ અમુક કંપનીઓના ભાવો જો એના સમય કરતાં વહેલા મેચ્યોર થઈ જાય છે તો એના પછીના વર્ષ 2 વર્ષ 3 વર્ષ એ લેંગ્યુઝ થતા હોય છે, એ સફર થતા હોય છે. એ નહીં થાય એને માટે ઇન્વેસ્ટરોને એક કોશન આપીએ છીએ આપણે કે બને ત્યાં સુધી વેલ્યુએશન પર ફોકસ રાખો. ખાલી સ્ટોરીઝ સાંભળીને કંપનીના ઇન્વેસ્ટમેન્ટમાં ઇન્વેસ્ટ નહીં કરો. અને અત્યારના વેલ્યુએશન પોઈન્ટ ઓફ વ્યૂથી જોવા જઈએ તો લાર્જ કેપ કંપનીમાં એક ડિસ્ટિંક્ટલી હાઈ અમાઉન્ટ ઓફ કમ્ફર્ટ મળી રહ્યો છે બિકોઝ ઓફ ધ ગ્લોબલ સેલ ઓફ ઇઝ ટેકિંગ પ્લેસ, જેને કારણે લાર્જ કેપ કંપનીના ભાવ ઘટ્યા છે. પણ એના ફંડામેન્ટલ્સ તમે જુઓ તો એના વેલ્યુએશન થકી જોવા જઈએ તો આઈ થિંક ડાઉનસાઇડ રિસ્ક ઇન ધ લાર્જ કેપ કંપનીઝ ઇઝ રિલેટિવલી કમ્પેરેટિવલી લેસ compared to the mid and small size companies. સો ઓવરઓલ હવે આપણે એક સિનેરિયો લેવો હોય તો નેક્સ્ટ સંવત માટે તમે શું એડવાઇસ કરશો દર્શકોને? કયા એવા સેક્ટર્સ અને વિધિન દેટ ઇફ યુ કેન ગિવ સ્ટોક્સ કે ક્યાં ઇન્વેસ્ટેડ હવે રહેવું જ જોઈએ? કારણ કે અત્યારના જે વેલ્યુએશન વાઇઝ પણ આપણે જે થોડો સુધારો જોઈ રહ્યા છે, શું અત્યારના જે રહી ગયા હોય એ લોકો માટે ઉત્તમ ઓપોર્ચ્યુનિટી છે? ઇન્ડીડ, ઇનફેક્ટ મારા હિસાબે જે લોકોએ માર્કેટની અંદર પાર્ટિસિપેટ નથી કર્યું અથવા એ લોકોના કદાચ પાર્ટિસિપેશન ઓછું થયું હોય
તો આ જે ઘટાડો આવ્યો છે માર્કેટની અંદર એ બાઇંગ ઓપોર્ચ્યુનિટી છે, એમાં મને કોઈ ડાઉટ નથી દેખાતો. એની સામે અનસર્ટન્ટી છે. હું એમ નથી કહેતો કે કાલે બધી અનસર્ટન્ટી પૂરી થઈ ગઈ છે અને લોક સ્ટોક એન્ડ બેરલ બધાએ બાઇંગ કરવું જોઈએ. અનસર્ટન્ટી છે, પરંતુ એ અનસર્ટન્ટી સામે આટલી બધી ઓપોર્ચ્યુનિટી પણ છે. તો એ જે ઓપોર્ચ્યુનિટી અમને દેખાય છે અત્યારના ઘણી બધી લાર્જ કેપ કંપનીઝમાં દેખાઈ રહી છે. બિકોઝ વી બિલીવ કે ઇન્ડિયાનું કન્ઝમ્પશન ઇઝ ઇન્ક્રીઝિંગ. વી બિલીવ કે ઇન્ડિયાની અંદર ગ્રોથ પ્રોગ્રામ ઇઝ એક્સેલરેટિંગ. કંપનીઓના વર્કિંગ અહીંયાથી સસ્ટેનેબલ બેસિસ પર આગળ વધી રહ્યા છે. એટલે હવે સપોઝ બેન્કિંગ ક્ષેત્રને જોઈએ તો લગભગ 20% એવરેજ ક્રેડિટ ગ્રોથ રેટ સાથે બેન્કિંગ ક્ષેત્રમાં કંપનીઓ આગળ વધી રહી છે. ઓટોમોબાઈલ ક્ષેત્રમાં જોઈએ તો ઓટોમોબાઈલ ક્ષેત્રમાં ઓલરેડી આઈ થિંક વી હેવ રીચ ટુ a significantly large scale of auto production, which is likely to continue, both two-wheelers, passenger vehicles, commercial vehicles as well as off-road vehicles. આ દરેક જગ્યાએ આઈ થિંક અહીંયા આગળથી આપણે ગ્રોથ દેખાય છે. તો બેન્કિંગ છે, ઓટો એન્સિલરીઝ છે, અમુક સિલેક્ટ ફાર્મા કંપનીઝ છે કે જે લોકો સ્પેશિયાલિટી જેનરિક થકી આગળ વધી રહ્યા છે, એ લોકો માટે પણ આઈ થિંક ટાઈમ સારો દેખાય છે. સો વી આર રિઝનેબલી કોન્ફિડન્ટ અબાઉટ ઇટ. Some of the mid and small size companies which are forming part of the ecosystem of capital goods segment, કે જ્યાં આગળ હાયર અમાઉન્ટ ઓફ ઓર્ડર કેપિટલ ગુડ સેગમેન્ટને મળે છે, એની સાથે સાથે આઈ થિંક આ કંપનીઓ એને સપ્લાયની અંદર જોઈન્ટ થાય છે, તે કંપનીઓમાં પણ કદાચ આઈ થિંક અમને લોકોને સ્કોપ દેખાઈ રહ્યો છે. એમાં અમુક કંપનીઓ ડિફેન્સ અને રેલવેઝમાં પણ કવર થઈ છે. સો સર્ટનલી દેર આર વેરિયસ કંપનીઝ વિચ આર કનેક્ટેડ ટુ ધ લાર્જ ઇકોસિસ્ટમ within the capital goods, within the auto space, within the banking and finance space, જ્યાં અમને લોકોને દેખાય છે કે ઓપોર્ચ્યુનિટીની સાઇઝ મોટી થતી હોય એવું દેખાય છે. સો વી હેવ ટુ કોન્સન્ટ્રેટ ઓન સિલેક્ટ કંપનીઝ વિધિન ધીસ પર્ટિક્યુલર ઓપોર્ચ્યુનિટી. તમારા મતે એસઆઈપીનો જે રૂટ છે, કઈ રીતના એને માર્કેટના ગ્રોથને એક પુશ આપ્યો છે અને રિટેલર્સને કઈ રીતના ઓપોર્ચ્યુનિટી આપી, કારણ કે એ એક ઓલવેઝ ગ્રોઈંગ આપણે એરિયા જોયો છે. Yeah, this is a good question actually. I think આમ જોવા જઈએ તો ઇન્ડિયાની ઇકોનોમીની અંદર જે કેપિટલ માર્કેટમાં નવા પૈસા આવી રહ્યા છે એ કયા માધ્યમ થ્રુ આવી રહ્યા છે? એક તો મ્યુચ્યુઅલ ફંડના માધ્યમ થ્રુ આવી રહ્યા છે, ધ ન્યૂ ફંડ લોન્ચ જે થતા હોય તે, અથવા એસઆઈપીના માધ્યમથી રેગ્યુલર બેસિસ પર નવા પૈસા આવી રહ્યા છે. લગભગ 16,000 કરોડનું દર મહિને ઇનફ્લો થઈ રહ્યો છે, વિચ મીન્સ કે આપણે લગભગ 1,80,000 2,00,000 કરોડની આસપાસનો ફિગર દર વર્ષે ઇન્ડિયાના રિટેલ ઇન્વેસ્ટર તરફથી કેપિટલ માર્કેટમાં આવી રહ્યો છે. આપણે પરિસ્થિતિ અત્યારની તારીખમાં એક્સપિરિયન્સ કરી રહ્યા છે. સિમિલરલી જે પ્રોવિડન્ટ ફંડ થકી પૈસા જે ઇન્ડિયાના કેપિટલ માર્કેટમાં ઇન્વેસ્ટ થાય છે, જે 15% સુધીનો પ્રોવિડન્ટ ફંડનો અમાઉન્ટ ઇઝ નાઉ અલાઉડ ટુ બી ઇન્વેસ્ટેડ ઇન ટુ ધી કેપિટલ માર્કેટ. સો દેટ ઓલ્સો બીકમ સાઇઝેબલ અમાઉન્ટ ઓફ મની. પર્ટિક્યુલરલી જે લોકો ETF બેઝ ફંડ છે ગવર્મેન્ટના, તેમાં રોકે છે, તેની અંદર આ પૈસાનો ફ્લો મોટે પાયે સસ્ટેનેબલ બેસિસ પર જઈ રહ્યો છે. એટલે જ્યારે અત્યારે આપણા માર્કેટો થોડા ઘણા ભાવથી દબાયા છે, તો આઈ થિંક ધીસ ETF કાઇન્ડ ઓફ ફંડ્સ આર સપોર્ટિંગ ધ માર્કેટ. સિમિલરલી ઇન્સ્યોરન્સ કંપનીઝ ઇન્ડિયાની જે છે એની અંદર પણ આપણે લોકો લગભગ 15 થી 20% વચ્ચે ન્યૂ બિઝનેસ પ્રીમિયમનો ગ્રોથ જોઈ રહ્યા છે. સો ઓબ્વિયસલી આઈ થિંક દેટ મની ઇઝ ઓલ્સો કમિંગ એન્ડ ગેટિંગ ઇન્વેસ્ટેડ ઇન ટુ ધી કેપિટલ માર્કેટ્સ અલોંગ વિથ ધ ડેટ માર્કેટ્સ. તો મારું એક એવું માનવું છે કે જે સ્ટ્રક્ચર્ડ રૂટથી નવા પૈસા આવી રહ્યા છે, બી ઇટ મ્યુચ્યુઅલ ફંડ, બી ઇટ પ્રોવિડન્ટ ફંડ, બી ઇટ ઇન્સ્યોરન્સ, તો ડોમેસ્ટિક માર્કેટની અંદર એક સસ્ટેન ફ્લો આવી રહ્યો છે, જેને કારણે માર્કેટમાં જે ગ્લોબલ કારણોને કારણે સેલ ઓફ આવે છે એની અંદર આપણે માર્કેટને પ્રોટેક્શન પણ મળી રહ્યું છે, અને એટ ધ સેમ ટાઈમ આઈ થિંક દે આર બાઇંગ ગુડ ક્વોલિટી સ્ટોક્સ ઇન અ ફોલિંગ માર્કેટ. એબ્સોલ્યુટલી. ઓન દેટ નોટ, દેવેનભાઈ, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ, અને દિવાળીની અને નેક્સ્ટ સંવત માટે પણ તમને ઘણી શુભકામનાઓ. ઓફકોર્સ આપણે પાછા મળતા રહીશું, પણ ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ. અને બિફોર ગોઈંગ, તમારા કોઈ ડિસ્ક્લોઝર્સ? યા ઘણી કંપનીના નામ સાથે આપણે ઉલ્લેખ કર્યો છે, તો આઈ થિંક સેફ ટુ અઝ્યુમ કે આ કંપનીઓની અંદર અમારો ઇન્વેસ્ટમેન્ટ ઇન્ટરેસ્ટ હોઈ શકે, રિસર્ચ કવરેજ હોઈ શકે, ફેમિલી ફંડ્સ અને PMS ફંડ્સની અંદર પણ એનું ઇન્વેસ્ટમેન્ટ હોઈ શકે, અને બ્રોકરેજ ક્લાયન્ટની અંદર રેકમેન્ડેશન્સ પણ એના હોઈ શકે. જી દેવેનભાઈ, અગેન ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ. અને સાથે જ અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે, પણ જોડાયેલા રહેજો અમારી સાથે, કારણ કે ફર્ધર અપડેટ્સ ચાલુ જ રહેશે. નમસ્કાર.